દર વખતે ચર્ચા કરતા હોય પણ અને પ્રવચન દરમિયાન થતી હોય વાત, પણ આપણે સવારના આ કલાકને ધ્યાન કહીએ છીએ આપણે, આજથી છે ધ્યાન. તો ધ્યાન વિશે થોડી આપણે ચર્ચા કરીએ. સામાન્ય રીતે તો ઘણા વર્ષોથી આપણે જે બધા ભાઈઓ છે એમ ખ્યાલ છે. સામાન્ય રીતે ધ્યાન માણસ કહેતા હોય કે અમે ધ્યાન કરીએ, વર્ષો એમ નીકળી જતા હોય, પણ વાસ્તવિક ધ્યાન છે એ થતું ન હોય. ધ્યાનને સમજવું થોડુંક અઘરું છે. શરૂઆતમાં જે પ્રયાસ કરીએ છીએ ધ્યાન નથી હોતા, એ ધ્યાન ન હોય. અને ધ્યાન તો બહુ ઊંચી વાત છે. ધ્યાન જ સ્વરૂપનું બોધ કરાવે છે. ધ્યાનથી જ પરમ તત્વને જાણી શકાય, તંત્રનો અનુભવ થાય. હોશ માત્ર છે, જાગૃત થઈ જાય અંદરથી, જાગવું એ ધ્યાન છે. એટલે શરૂમાં આપણે ખ્યાલ ના આવે કે એ જાગૃતિ શું છે, જાગવું શું છે. એટલે તો આપણા મહાપુરુષોએ એને માટેની વિધિઓ બતાવી. વિજ્ઞાન ભૈરવ ગ્રંથ છે તંત્રનું, શિવ ભગવાને પાર્વતી માતાને 112 વિધિ બતાવી ધ્યાનની જ. વિજ્ઞાન ભૈરવ એટલે શિવ, શિવ તત્વ કે શિવ કોઈ ભગવાન વ્યક્તિ નથી, પણ શિવત્વ એનું વિજ્ઞાન એટલે કે એનું સ્વરૂપ શું છે, એનું જાણવું કેવી રીતે. એ વિજ્ઞાન ભૈરવનો અર્થ આ થાય. તો એમાં સંવાદ આવે છે. પાર્વતી કહે કે તમને હું કેવી રીતે જાણું તમારા વાસ્તવિક સ્વરૂપને, લોકો કેવી રીતે જાણે. તો એમાં આ બધી વિધિઓ બતાવે છે. એમાંની વિધિઓ ઘણી છે, પણ સામાન્ય રીતે આ શ્વાસની વિધિનો ઉપયોગ વધારે છે. ઘણી જગ્યાએ એવું લેખ મળે. અજપા જેને કહીએ ને આપણે, કોઈ અનાપાન સતી યોગ કહીએ, વિપસના કે એ હકીકતમાં આ છે. તો એ બધું અંતર્મુખ થવાની વિધિ છે. કારણ કે આપણે તો આપણું મન, ધ્યાન તો આપણું છે જ એવું નથી, આપણું જે સ્વરૂપ છે એ જ ધ્યાન છે. એટલે કોઈ બે ધ્યાન નથી, પણ આપણું ધ્યાન અન્ય તરફ છે. ધ્યાન એટલે જાગૃતિ, હોશ તો છે જ, આપણે કંઈ બેહોશ થોડા છીએ. આ સૂઈ જાય ત્યારે એ અર્ધજાગૃત અને અજાગૃત અવસ્થામાં મનની વયા જાય, તો આપણે ત્યારે ખ્યાલ ન હોય. જાગૃત અવસ્થામાં તો આપણે ધ્યાન જ હોય, પણ આપણા પ્રત્યે નહીં, વિષયો પ્રત્યે ધ્યાન. મન કયો, ધ્યાન કયો, આપણું એટેન્શન ઇંગ્લિશમાં, તો એ અન્ય તરફ છે. આ બધા જગતના વિષયો એ દૃશ્ય હોય કે શ્રાવ્ય હોય કે પછી આપણું સૂંઘવાનું કે સ્પર્શ કે જે કંઈ હોય, પણ આપણે એ સભાનતા છે. તો સભાન તો છીએ, પણ આપણા પ્રત્યે નહીં, પોતા પ્રત્યે નહીં, અન્ય પ્રત્યે. તો જ્યારે એ આપણું મન કયો કે આપણું ધ્યાન કયો કે સુરતા કયો, સુરતા અન્ય તરફ છે, એ પાછી વાળીને પોતા ઉપર જ કેન્દ્રિત કરવી. સુરતાને પોતા ઉપર કેન્દ્રિત કરવી. શરૂઆતમાં તો પોતે કોણ છે તો ખબર, આપણે તો શરીરને હું માનીએ, એટલે શરીર ઉપર કેન્દ્રિત કરો, શરીરને જોયા કરો. શરીરમાં જે થતું હોય જુઓ, શરીરને ક્રિયા થતી હોય તો જુઓ, શરીરમાં કંઈક શ્વાસ આવે તો જુઓ, શરીરમાં કંઈ સંવેદના ઉત્પન્ન થતી હોય તો એને જુઓ. તો એમ જોતાં જ આપણે એ જોવું જ સભાનતા છે. તો મૂળ તો સભાનતા તો રહે જ છે, પણ હવે પોતા પ્રત્યે છે. તો સતત પોતાનું સ્વનિરીક્ષણ કર્યા કરવું, એ આ ક્રિયા છે. એ સ્વનિરીક્ષણ કરવું એટલે એ પણ એક ધ્યાન જ થઈ જાય, પણ હજી આપણે સ્વરૂપનું સભાનતા નથી થઈ. કારણ કે આપણે ઉપર શરીરને જ માનીએ, એટલે સભાન તો છીએ પણ શરીર પ્રત્યે છે. પછી ધીરે ધીરે આપણા વિચારો પ્રત્યે સભાન થાય, કંઈ અંદર શરીરમાં કંઈ સંવેદનાઓ થતી હોય, દુખતું હોય, ઘણીવાર કે મારા શરીરમાં કડતર થાય, મારું શરીર દુખે, શરીરમાં આમ થાય, શરીરમાં. તો એ બધું જે કંઈ થઈ રહ્યું છે એના પ્રત્યે આપણે હવે સભાન થઈએ. તો એ સભાનતા જેમ જેમ વધતી જશે એમ આપણે થોડા સૂક્ષ્મ પ્રત્યે સભાન થતા જશું, ઊંડા થોડા ઉતરતા જશું. શરીરના કક્ષાએથી થોડા મનની કક્ષાએ, એનાથી નીચે સંવેદનાઓ છે, પછી શ્વાસ પ્રત્યે સભાન થવા,
એમ કરતાં કરતાં આપણે આપણા સ્વરૂપ તરફ જઈએ. અંદરે નહીં, અહીં પણ પોતા પ્રત્યે સૂક્ષ્મ પ્રત્યે જતા જાય. અંદર વળી કંઈ બીજું નથી. અંદર જવું ને એવું કંઈ નથી. અંદર વળી ક્યાં છે? હા, અંદર બહાર જવું તો કંઈ છે નહીં. સભાનતા માટે અંદર બહાર જવું કંઈ છે નહીં. આપણું સ્વરૂપને કંઈ અંદર બહાર જવું છે નહીં. કંઈ સ્વરૂપ અંદર છે ને બહાર નથી એમ નહીં. સર્વત્ર છે એ તો. અંદર બહાર તો આપણે દેહને લીધે એમ કહીએ કે આ અંદર ના બહાર, અંદર બહાર નથી. તો એવી રીતે ધીરે ધીરે આ અભ્યાસ સતત આ કરવાનો છે. આપણે હાલતા ચાલતા બધું પોતા ઉપર ધ્યાન રાખો, બસ આ સાધના થઈ જાય. હાલતા હોય તો હાલવાના, જો હાલવાનો એક ક્રિયા છે ને, તો હાલવાના હાલી રહ્યું શરીર એને જોયા કરો. ખાય તો એને જોયા કરો, શરીર ખાય જમે, હાથ પગ હાલે, ક્રિયા હાલે, બધું જોવે અને જોયા કરો. ગમે ત્યાં હોય પોતાના પ્રત્યે સરળ પોતાને જોયા કરો. અંદર વિચારોને જુઓ. કોઈ પ્રયાસ ન કરો કે આમ થાય ને આમ ન થાય, વિચાર રોકવા કે એવું કંઈ ન કરો. તટસ્થ ભાવે ખાલી જે થતું હોય ભલે થાય. વિચારો ગમે એવા આવે આવવા દો. મન જ્યાં જાય ને જવા દો. હકીકતમાં આપણે સભાન થાય તો મન શાંત થઈ જાય. આપણી અભાનતા છે એ જ મન છે. અભાનતા કયો, બેહોશી કયો, આપણે અભાન હોઈએ તો મન રૂપે વ્યવહાર કરીએ. બસ સભાનતા છે એ આપણું સ્વરૂપ છે. એટલે આ થોડો અભ્યાસ લાંબો કરવો પડશે. માણસ એમ માનતો હોય કે ધ્યાન કરી નાખીએ તો કંઈ નાની વસ્તુ નથી. મને અનુભવ, હું તો શરૂઆતથી જ ધ્યાનનો અભ્યાસ કર્યો. બીજો કોઈ મને માળા ને જપ ને એવું કંઈ કર્યું જ નથી. મને અનુભવ છે કેવી રીતે આપણે આગળ આ બધું સમજાતા વાર લાગે. તો એ એકાગ્ર નથી. ધ્યાન એકાગ્રતા નથી. સમજી લીધું. મનને ક્યાંક સ્થિર કરવું એવું નથી. આ મનને કોઈ વસ્તુ ઉપર સ્થિર કરવું કે મનને કંઈક અમુક આજ્ઞા ચક્ર આ ચક્રો ને એ પણ એક એકાગ્રતા જ છે. ધ્યાન નથી. એકાગ્રતા આવે જ નહીં મનને હાવ મોકળું મૂકી દે. સમષ્ટિ સર્વ પ્રત્યે સભાન. તો એ ધીરે ધીરે સમજાશે. આ એવું છે કે ધ્યાન કે આપણે ન કે કોઈ તરવાનું કોઈ શીખવાડીએ કંઈ કે ટ્યુશન ક્લાસ લઈને પછી પાણીમાં ટેકડો મારીએ છીએ. એમ રસોઈ બહેનો કે ચોપડી વાંચીને કરી શકે કે હવે તેલ નાખો પછી ગરમ થાય પછી આમ કરો આમ કરી લે તો આમાં તો વળી ગયું. મસાલાનું આ નાખું આ કરી લે તો આ પૂરું થઈ ગયું. શું થાય તો ભગવાન જાણે વાનગી કઈ બધાનો અનુભવ આ છે કે એ તો કરત અભ્યાસ મૂઢમતી સુજાન ભવત સુજાન. તો આ તો ધીરે ધીરે અભ્યાસ એને જ સાધના કીધી જાય. કોઈ થોડી વારની વાત નથી. તો આમાં તો ખૂબ ધૈર્ય રાખવાનું. માણસ ઘણા ઉતાવળ કરે. આ મન સ્થિર નથી થતું ને આમ નથી થતું ને મનને સામે મથામણ કરે. આ તો પોતાની મથામણ થઈ. મન કોઈ બીજી વસ્તુ થોડી છે. એનો ઉપાય જ આ છે રહસ્ય. એને કંઈ ન કરો, એને જોતા રહ્યો એટલે મન સ્થિર. કારણ કે મન જેવું કંઈ છે નહીં. આ જોવું એ જ સભાનતા છે ને. સભાન હોય તો મન જ નથી રહેતું. મન કોઈ બીજી વસ્તુ છોડી દે. આપણી અભાનતા એ જ મન છે. આપણે મન કંઈક વસ્તુ છે ને એ આપણા કાબુમાં નથી ને એને રોકાતું નથી ને એને આમ કરાતું નથી. એવું કંઈ વસ્તુ જ નથી. મનનું કોઈ અસ્તિત્વ નથી. આ સમજી લેવું. ધ્યાનમાં હોય તો મન નથી રહેતું. ધ્યાન એ આપણું સ્વરૂપ છે. ધ્યાનમાં હોય ત્યારે આપણા સ્વરૂપમાં હોય અને જરાક બેહોશી કે બે ધ્યાન આવી જાય, વળી અન્ય પ્રત્યે વિષય પ્રત્યે વળી વચમાં વિચાર આવી જાય તો એ મન થઈ ગયું. એ મન થઈ ગયું. તો આ વિધિ આપણે કરવા જેવી છે. આનાથી જ થાય છે. બીજું મથામણ કરીને થાકી જવું. આ બધી યુક્તિઓ છે. બાકી તો માણસ કંઈક થાકી ગયા ભાઈ કરીને. કાં તો એ કહેતા કે અમે કરીએ ધ્યાન, પણ એ પ્રયાસ છે કરવાનો છે ત્યાં સુધી ધ્યાન નથી. અને અમુકને એ પછી આ લઈ દોષ કીધો છે ગુરુજી કહેતા. એ પછી તંદરા જેવું રહીએ પછી બેઠા બેઠા એવું અને ઢળી ગયું કે આમ આથું કે આમ એને એમ થાય કે હું ધ્યાન કર્યું મેં. બેહોશી જેવું થઈ જાય. એને લઈ દોષ કીધો. ઘણી વાર થાય. એ તમને એ વચમાં જાણે કંઈ ભાન ન હોય એવું વચમાં થઈ જાય. હકીકતમાં તમે ધ્યાન તો એવું છે કે ઉલટાના તમે વધારે જાગૃત થઈ જાઓ. એકદમ કોન્શિયસનેસ આપણી સભાનતા એટલી વધી જાય
કે કંઈ પહેલાં આપણે નાની નાની વસ્તુ ન જણાતી સંભળાતી પણ સંભળાવવા માંડે. એક નાનો અવાજ ક્યાંક થઈ જાય તરત તમને ખબર પડી જાય, રૂમમાં શરીરમાં કંઈક થાય ખબર પડી જાય. એટલી બધી જાગૃત થઈ જાય આપણે. જાગૃતિ એને એટલે તો સુપર કોન્શિયસનેસ કીધું, સમાધિ સંપૂર્ણ જાગૃતિ. એટલે આપણા સ્વરૂપ પ્રત્યે જાગૃત થઈ ગયા. સ્વરૂપ તો સર્વત્ર છે, એટલે પછી આપણે દેહ ભાન ન રહીએ. એટલે કે દેહ હું છું એવું પછી જતું રહીએ. આપણે ન કહીએ કે મીઠાની પુત્રી દરિયામાં ગઈ હતી તો ઓગળી ગઈ, તો આવું છે આ કે એ તમે વસ્તુ સ્વરૂપ તરફ જાઓ ત્યારે ઓગળી ગઈ એટલે દેહ હું છે એવું પછી નીકળી જાય. એવું નથી કે બેહોશ થઈ જાય, એકદમ સભાન હોય અને હવે દેહ નહીં પણ હું અંદર બહાર એક આકાશ જેવું ખાલી ખમ અનંત છું. મારી કોઈ હદ છે એવું નથી કે હું આવડો છું કે આવડો છું એ ન કહી શકાય. કારણ કે નિરાકારને કોઈ થોડી હદ હોય. નિરાકારને કોઈ હદ જ ન હોય. એ નિરાકાર છે એ જ અનહદ બેહદ અનંત છે. આકાર જ હદ ઊભી કરે. આ બ્રહ્માંડનો એ આકાર છે એટલે એની એક હદ છે. એટલે તો બ્રહ્માંડ કીધું, અંડાકાર છે એ પણ. તો એની મર્યાદા છે. ગમે એવડું મોટું હોય તો એનો એક હદ છે. તો આત્માની કોઈ હદ નથી. આત્મા કયો ચૈતન્ય બ્રહ્મ જેને કહીએ એને તો અનંત શબ્દ એને માટે વપરાય. સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ. તો અનંત બે ન હોય, અનંત એક જ હોય. એટલે એને પૂર્ણ કીધું. પૂર્ણ બે ન હોય, પૂર્ણ એક હોય. પૂર્ણ જ એ હોય કે જેમાં બધું આવી જતું, એની બહાર કંઈ રહેતું જ ન હોય, એને જ પૂર્ણ કહેવાય. તો બીજું કંઈ રહેતું ન હોય તો બીજું ક્યાંથી હોય? બધું એમાં સમાવેશ થઈ જતું હોય તો બીજું કંઈક રહી જતું હોય તો એ અપૂર્ણ થયું, એમાં અધોરાશ આવી. હા, એટલે પરમ તત્વ માટે પૂર્ણ શબ્દ વપરાણો. ઓમ પૂર્ણ પૂર્ણ. તો શ્વાસનો આ પાછી વિધિ એવી છે કે આમાં કંઈ આપણે ખાસ આંખો મીચવીને પદ્માસન લગાડો ને આ લગાડો ને આવું કરો ને એવું કંઈ ના આવે. તમે ગમે ત્યાં હોય ને આ અભ્યાસ થયા કરે. બધાની વચ્ચે બેઠા ને આપણો અભ્યાસ ચાલુ હોય, એને કોઈ ખ્યાલ ના આવે કે આપણી સાધના ચાલે નહીં. આપણે ભલે ને સમૂહમાં હોય ક્યાંક બેઠા હોય તો આપણે એ પંચાયતમાં ન પડવું હોય તો બધા ભલે ને વાતું કરે, આપણે આપણું કર્યા કરીએ કામ. તરત શ્વાસને સાથે મનને જોડી દઈએ, શ્વાસને જોયા કરો. એટલે એમાંય નાસાગ્રહ ઉપર કીધું, એનાથી એકાગ્રતા આવે. નાક એવું છે કે જ્યાં શ્વાસ અંદર જાય એટલે આપણે ખબર પડે. આમ શ્વાસ લેતો હોય ને, શ્વાસ અંદર જાય નાકને તો સ્પર્શ કરે ને વાયુ, તો આપણે ખ્યાલ આવે. પછી બહાર નીકળે તો આપણે નાકનેથી બહાર નીકળી ખબર પડે. અને એક તો વન પોઈન્ટેડ એટલે એક જગ્યાએ આપણું મન થોડું સ્થિર થાય, સભાને થાય, સ્થિર થાય. જૈનો અને જૈન કે ને બૌદ્ધનો એક સંપ્રદાય છે. જાપાનના અમુક દેશોમાં બૌદ્ધ ધર્મ ખરો પણ જૈન કહે એને. જૈન શબ્દ ધ્યાન ઉપરથી આવ્યો છે. ધ્યાનનો અભ્રંશ થઈ ગયો, ઝેન થઈ ગયું. તો એ ઝેનમાં એ લોકો નાભી ઉપર ધ્યાન દે. આપણે નાસાગ્રહ ઉપર ધ્યાન કરવાનું. એટલે નાસાગ્રહ કંઈ જોવાનું કંઈ નથી, પણ એના પ્રત્યે સભાન રહેવું કે ત્યાંથી નાકેથી શ્વાસ અંદર ગયો, એ નીચે ગયો, પછી ત્યાંથી બહાર નીકળ્યો, અંદર આવે બહાર આવે. બસ સંકલ્પ કરો કે મારે દરેક શ્વાસ નું નિરીક્ષણ કરવાનું છે, જોવાનું છે. પછી ભૂલાઈ જશે, કારણ કે આપણે અભ્યાસ તો એમ જ હોય ને. વળી ભૂલાઈ જાય ત્યારે આપણે શ્વાસ જોવાનો તો ભૂલાઈ જાય, કંઈક વળી વિચારોમાં ખોવાઈ જાય. તો જેવું યાદ આવે પાછો મનને ત્યાં લગાડો. ભૂલાઈ જાય તો પાછું યાદ આવે ને લગાડો. તો એમ આપણી જાગૃતિ વધતી જશે. પછી ભૂલાવાનો ગાળો ઘટતો જાય અને એ હોશ વધતી જાય. એમ ધીરે ધીરે એ સમજાય. અને એ જાગૃત થશું એટલે ખ્યાલ આવી જશે. વિચારો નહીં, વિચાર શૂન્યતા જેવું વચ્ચે વચ્ચે તમને ઝલક મળે. એટલે એ ગાળો લાંબો ના હાલે, પણ વચ્ચે એમ થાય કે જાણે સ્થિર થઈ ગયા અને વિચારો ને બધું, અને આપણે જાગૃતિ છીએ. એ થોડોક પણ ખ્યાલ આવી જાય પછી એને જ મધ્ય કીધું, એને જ સાક્ષી ભાવ કીધું. એ જ ખરું ધ્યાન આ છે. વર્તમાને આને કીધું. વર્તમાન ક્ષણ એટલે આ. વર્તમાન એટલે અહીંયા અત્યારે જ. તમારું સ્વરૂપ અહીંયા અત્યારે જ છે ને. તમે જાગૃત હોય તો તમે વર્તમાનમાં છો. બેહોશી થયા ભેગું ભૂત ને ભવિષ્ય ચાલુ થઈ જાય. મન એટલે જ ભૂત ભવિષ્ય. બેહોશી એટલે શું? તો કાં તો આપણે ભવિષ્યની કલ્પનામાં ખોવાઈ જાય, અથવા તો આપણે ભૂતકાળને યાદ કરવા માંડીએ. આપણું જીવન જ આમ વીતી જાય. આપણે શું કરીએ દઈએ આખો? કાં ભવિષ્યના ઘોડા ઘડતા હોય, કાં ઓલું વીતી ગયું પાછું રિપ્લે કરતા હોય, રેકોર્ડ પાછી વગાડતા હોય.
જે સંસ્કારો પડ્યા એને સ્મરણ થાય પાછું, તો એ સ્મરણ કર્યા કરતા હોય. તો આ વસ્તુ એ જ બેહોશી છે. જીવન માણસનું તો આમ જ ભાઈ જે વર્તમાન શું છે એ ખબર નથી. મોટાભાગના કહેતા બસ આજનો આનંદ લેવો હોય વર્તમાન. આજની ક્યાં કરો એક ક્ષણ પણ તમે હજી તો આમ વિચાર કરો બધું વીતી જાય એમાં આજ કેને કેવું. આ સંસાર સ્થિર જ નથી. એટલે વર્તમાનને સમજવું પણ અઘરું છે. આપણે વાત કરીએ વર્તમાન ક્ષણમાં, એ કોઈ ક્ષણ નથી. વર્તમાનમાં દેશ કાલ રહેતો જ નથી. સમય અને દેશ એટલે કે ટાઈમ એન્ડ સ્પેસ ઇંગ્લિશમાં કહીએ. ટાઈમ સ્પેસ શું ક્યાં ત્યાં કંઈ પછી કંઈ રહેતું નથી. અહીંયા કર્મય નથી તમને રહેતું. કર્મ તમને એ વર્તમાન સ્વરૂપમાં હોય તો ક્યાં કર્મ બાંધે છે? એ તો યોગનું રહસ્ય છે ને. તો જ્યારે આપણે સંપૂર્ણ સભાનને ધ્યાન હોશપૂર્વક આપણું જીવન થઈ જાય, બધું જે કરીએ હોશપૂર્વક થતું હોય, તો આપણે કોઈ કર્મ આપણે સોચતું નથી. બાપુ નીંદરમાં ઘણી વાર આપણે જાગૃતતાનો અનુભવ થાય. એ વચ્ચે વચ્ચે થતો હોય એવો કે આપણે આમ આપણે હોય કે જાગતા હોય અને સભાનતાપૂર્વક નીંદર થતી. ઘણી વાર મને થાય કે હું આમ જાગતો પડ્યો હોય, આમ ખુલી ગઈ અને જાગતો હોય, ધ્યાન કરતો હોય, પણ એ ગાળો ઉઠો તો આપણે થાય કે 2-5 મિનિટ થઈ એમાં કલાક જેવું નીકળી ગયું, સમય એટલે એવું થાય. આપણે આમ જાણે ક્યારેક તો એમ થાય કે આ કંઈક નસકોરાન બોલતા હોય ને આપણે સાંભળતા હોય. તો આ અભ્યાસથી થાય ને આ વિધિ પકડી રાખવી. એક જ અભ્યાસ, બીજું કંઈ કરવાની જરૂર, સાધના કોઈ બીજી કરવાની જરૂર નથી. આ એક જ વસ્તુને પકડી રાખવું. સતત જોયા કરો, સતત જોયા કરો, સતત જોયા કરો. એટલે તો ગુરુજી પણ આ વિધિનો શબ્દોનો ઉલ્લેખ કર્યો છે. ભજન છે ને, ઝીણાને તો ઝીણી નજરથી જો તો આપણું સ્વરૂપ એ ઝીણો છે. તો એ સૂક્ષ્મ રીતે જ્યારે સૂક્ષ્મતા આવશે, જોવામાં આપણે સભાન થશું ત્યારે કંઈક આપણને ખ્યાલ આવે. સોહમ અખંડ જાપ અજપા દમદમ સુરતાદિયો. દમદમ એટલે શ્વાસે શ્વાસે સુરતાદિયો, એને જ અજપા એટલે કંઈ જપાઈ રહ્યો. જપ કરવાની ને કંઈ કરવાની જ જરૂર નથી. અહીંયા કરવું છે ત્યાં સુધી આપણી પ્રયાસ છે એ થોડીક તાદાત્મય દેહારે ચાલુ રહીએ, કરતા પણ ચાલુ રહીએ. એમ રહીએ કે હું કરું, એ કરતા પણ ચાલુ રહીએ. તો અહીંયા શ્વાસમાં કંઈ કરવાનું નથી. શ્વાસમાં તો ચાલી રહ્યું એની રીતે. તો એ જે અકર્તાપણું આપણા સ્વરૂપનું છે એ પણ સમજાય ધીરે ધીરે કે વાસ્તવિક રીતે સ્વરૂપમાં કંઈ કર્મ છે ને ક્રિયા છે ને અકર્તા છે ને. એ જ તો રહસ્ય છે કે હું અકર્તા છું એ જાણી લઈએ તો આ બધું કરીએ છતાંય આપણે કંઈ સ્પર્શતું નથી. દેહભાવથી એની રીતે જોઈએ તો કરી રહ્યા, આત્માની રીતે જોઈએ તો અંદર અકર્તા છે, અંદર તો કંઈ ક્રિયા જ નથી થતી. શાંત ચેતના છે, નિષ્ક્રિય ચેતના છે. ચેતના આત્મામાં કોઈ ક્રિયા જ નથી, એમાં કોઈ પરિવર્તન નથી. ક્રિયા જ પરિવર્તન એક રીતે. તો પરિવર્તન નથી, ક્રિયા નથી, એવું એને જ ચેતન કહેવાય. જેમાં ક્રિયા હોય, પરિવર્તન, બદલાવું, આ બધું હોય એ બધું જડ છે. એ જ અસત કયો, જડ કયો, માયા કયો, સંસાર જગત છે. પછી શ્વાસનો ખ્યાલ નથી રહેતો પછી, કારણ કે એ બધું સ્થિર થઈ જાય. શ્વાસ સ્થિર થઈ જાય. આ તો તમે પાછો જો એવી વિચાર આવે ને કે મારો શ્વાસ ચાલે કે ને, એવું જરાક વિચાર આવતા વળી સૂક્ષ્મ ક્રિયા થતી એવું લાગે. સભાન થયા એટલે પાછું આમ ચાલુ થઈ ગયું લાગે. નહીંતર શ્વાસ શરીરે નથી, તમે ખાલી એક શૂન્ય જેવું છે બસ. તમારું શરીર જાણે છે નહીં, જાણે ઓલો બરફનો ટુકડો પાણીમાં ઓગળી ગયો હોય. કારણ કે હકીકતમાં તો બધું એક છે ને. આ તો દેહને લીધે આપણે થાય કે હું આવડો છું, આપણે આકારને હું માની લીધું એટલે એ આપણે હદ સ્વીકારી લીધી કે હું આવડો જ છું બસ. હકીકતમાં તો સ્વરૂપને તો ક્યાં આવડું છે. એટલે તો સ્વરૂપ વિશે તમે વિચારશો જો અંદર કે હું ક્યાં છું, કોણ છું, તમને કોઈ જવાબ નહીં, એટલે સમજાય નહીં. જે સર્વત્ર હોય, ક્યાંય ન હોય સર્વત્ર હોય એના જેવું છે. એને એમ ન કહે કે હું અહીંયા છું કે અહીંયા છું, એવું કોઈ કેન્દ્ર નથી રહેતું. અત્યારે તો આપણે કરતા પણ અહંભાવ છે એ એક કેન્દ્ર છે, મર્યાદા છે. અહીંયા આપણે દેહાર જોડાણ. સ્વરૂપને કોઈ કેન્દ્ર નથી. એટલે કેન્દ્ર હોય તો જ એની પરિઘી હોય. પરિઘી એટલે આકાર હોય. એક વર્તુળ હોય તો કેન્દ્ર હોય ને, વર્તુળ ન હોય તો કેન્દ્ર કોને કહેવું? એટલે કેન્દ્ર નથી. ક્યાંય હું અહીંયા છું, સર્વત્ર છું. તો આ બધી અભ્યાસ સમજાય. મૂળ મુદ્દો એ છે કે પાણીમાં ઉતરીને હાથ પગ હલાવીએ, આ કરીએ, એમ આપણે તરત આવડે એમ આ પણ કરવું પડે. અભ્યાસ કરતાં સમજાય. આ બધી વાતો કરીએ એ એક તમને સહાય થાય માર્ગદર્શન કે આપણે શું કરવું આ તે.
સમજાશે. ઓલું સમજાવીને આપણે મથામણ બહુ કરતા હોય, ઘણી વાર તો કંટાળીને માણસ મૂકી દે, એ નથી થતો, આપણાથી ન થાય, કાં તો એમ માની લે, કાં તો કે એ બધું ખોટું છે, મને અહંકાર એમ તો કબૂલ ન કરે મારે નથી થતું, તો આ બધું ખોટું છે. ભાઈ આપણે જોઈ લીધું, મેં બહુ અભ્યાસ કર્યો, એને 2-5-6 મહિના કર્યો હોય તો એને તો બહુ કહી દે, અહીં તો વર્ષોએ નીકળી. ધ્યાન એ તો મોટી ઉપલબ્ધિ છે. એટલે જ્ઞાનની રીતે અપરોક્ષ અનુભૂતિમાં શંકરાચાર્યજી તો આ બધા પ્રાણાયામ છે ને, એ આને કીધા જ્ઞાનની રીતે. તો આ પ્રાણાયામ આપણે કહીએ એ તો સામાન્ય માણસો છે, એમાં તો કીધું એ અજ્ઞાનીઓ મૂંઢ માટે છે. પૂરક ને રેચક ને કુંભક ને જ્ઞાનની રીતે તો પૂરક રેચક કુંભકની વ્યાખ્યા એવી કરી કે રેચક એટલે આ દેહ હું નથી, દેહના સંસાર એ હું નથી, એમાં એને નકારવું એ જ રેચક, એનો ત્યાગ કરવો નકારવું કે એ હું નથી, બસ એ રેચક છે. હું સ્વરૂપ છું, આત્મા છું, આ હોશ છે એ મારું સ્વરૂપ છે, એ પૂરક થયો. અને પછી એમાં સ્વરૂપમાં સ્થિર રહેવું એ કુંભક. સ્થિર તો છે જ, આ તો આપણે કહેવું પણ સ્વરૂપમાં સ્થિર રહેવું એટલે એ સ્વરૂપમાં પ્રયાસ હોય. સ્વરૂપ એ સ્થિરતા છે ને, એ આપણું સ્વરૂપ જ છે, એમાં કોઈ સ્થિર રહેવાનો પ્રયાસ કરીએ ત્યાં સુધી થોડીક અસ્થિરતા કહેવાય છે. એ સહજ આપણું સ્વરૂપ છે, ત્યાં કોઈ પ્રયાસ નથી, ચેતના સ્થિર છે. એટલે જ્યારે સમજાઈ જશે ત્યારે સ્થિરતા આપણી પોતાની સ્વરૂપની છે, એ કોઈ પ્રયાસથી મેળવેલી સ્થિરતા નથી. એટલે કીધું કે સ્થિર થાય તો સ્વરૂપનો બોધ થાય. શરૂમાં તો આવી જાગૃતિ રહેશે, એટલે વચ્ચે વચ્ચે એ સ્થિરતાની ઝલક મળતી રહેશે, અને આપણે પછી ખ્યાલ આવી જાય કે સ્થિરતા શું છે, જાગૃતિ શું છે, એ સમજાઈ ગયું ખરું. હવે ભલે હજી સ્થિર સંપૂર્ણ થવાતું નથી, ખબર તો પડી ગઈ કે ભાઈ આ છે. એ કે ને મધ્યને જોવું, તે મધ્ય જોવાનું નથી, મધ્ય જ આપણે પોતે. બે શ્વાસ વચ્ચે એ ગેપ આવે, એમાં તમને ત્યાં જોવો એટલે એ વચ્ચેના ગાળામાં તમને સમજાય છે, એ મધ્ય છે, એ જ આપણે છે, એ જ આપણું સ્વરૂપ, એ હું. એમ અભ્યાસ કરો એટલે મધ્યમાં રહેવાના. આ બધી વિધિઓ એવી છે, મધ્યમાં સ્થિર થાવ. હું બે શ્વાસ, બે વિચાર, તો બે વિચારની વચ્ચે સ્થિર થવું એટલે એ બે વિચારની વચ્ચે જે છે એ જ આપણે છીએ, એવી સમજણ કેળવવી, એ સભાનતા થવી. કોઈ બે વિચારની વચ્ચે મધ્ય એ કોઈ અન્ય વસ્તુ નથી, આપણે જોવાની વસ્તુ નથી, એ મધ્ય છે એ જ હું છું. કારણ કે ન્યા જ વિચાર કે કંઈ રહેતું નથી. બે શબ્દ કયો, બે વિચાર, બે શ્વાસ, કોઈ પણ બે દ્વૈત છે એની મધ્યમાં રહેવું. શુભ અશુભ કયો, જાગૃત અને અજાગૃત કયો, તો એ રાગ દ્વેષ કયો, આ બધા દ્વૈત જગતમાં બધું દ્વૈતથી હાલે. તો બે છેડ કરતાં બે છેડા ઉપર ન જવું અને વચમાં રહેવું. તો આ બધી શબ્દો અઘરા છે, પણ શ્વાસનું થોડું સહેલું પડે. આમાં આ વિધિ થોડીક આપણે સમજાય એવી છે અને સરળ છે સમજવું. તો આ રીતે આ બધી ચર્ચા તો કરીએ, પણ થોડુંક દ્રઢ થાય અને થોડુંક રેકોર્ડિંગ એ કરવું હતું. અન્ય જે કંઈ સાંભળતા બધા ભાઈઓ બહેનો અહીંયા નહીં આવી શક્યા હોય, તો જ્યાં હોય ત્યાં એને પણ થોડુંક ખ્યાલ આવે. આ જ તો મુખ્ય સાધન છે, અંતર્મુખ થવાનું સાધન જ આ છે. તો અહીંયા આપણે પ્રશ્ન હોય ક્યારેક તો આના વિશે છતાં મને ગમે ત્યારે પૂછી શકો છો. આ તો આપણું કંઈ એવું નથી, આ એક દિન એક વાત નહીં. આ તો પ્રશ્નના અંદર ઉતરશું ને આ કરશું એટલે ક્યારેક પ્રશ્ન ઊભા થાય, તો પ્રશ્ન થાય તો પૂછવાનો. પણ પ્રાથમિક ભૂમિકા આ છે કે કરશું તો પ્રશ્ન ઊભો થશે. યોગ્ય રીતે કરીએ તો યોગ્ય પ્રશ્ન ઊભો થાય. અભ્યાસથી ખ્યાલ આવે. તો અહીંયા આપણે પૂરું કરીએ. કંઈ પ્રશ્ન હોય તો તમે બોલી શકો, પ્રશ્ન હોય કરવાનો હોય ત્યાં તો ચર્ચા કરી લઈએ કે આપણે ઉતાવળ નથી. પણ પ્રશ્ન પછી ઊભો થાય તો પછી ગમે ત્યારે પૂછો. અહીંયા ન હોય ક્યાંય હોય તો એ પૂછી શકો. મને પૂછી શકો, આપણા ગ્રુપમાં હોય તો ગ્રુપમાં મૂકવું, તો ચર્ચા થાય તો બધાને જાણવા મળે. કંઈ ઘણી વાર તો પ્રશ્ન તો આપણે થાય કે આ મને જ પ્રશ્ન થાય, બધાને થતું હોય, તો ઘણી વાર આપણે એમ થાય કે ક્યાં પૂછવું, આમ એવું થતું હોય. હા, એ તો સમાધાન તો થતું જ હોય, આટલામાંય થઈ જાય. ઘણીવાર આ મુદ્દા આપણે ચર્ચતા જ હોય પ્રવચનોમાં, અને અવારનવાર આવી ક્યાંક મુદ્દો નીકળે ત્યારે વાતો તો થતી હોય. પણ અત્યારે થોડીક આ ચર્ચા એટલે કે એને તમે થોડું ગંભીરતાથી, આ સામાન્ય વસ્તુ નથી. આ વિધિ એટલે
આમાં બધું આવી ગયું. આનું કરવા જશો એટલે બધું સમજાતું જશે. મેં વાત કરી પણ તમે અભ્યાસમાં ઉતરશો પછી સમજાશે કે આ આવું આવું હોય. જ્યાં પ્રશ્ન આવશે ત્યાં થોડોક આ આપણી સમજણનો તરત એનાથી અહીંયા એને ઉપાય મળશે એનો શું છે એ સમજાશે. નહીં તો આપણે કરતા હોય ને કે સમજાતું ન હોય કે આ હું કરી રહ્યા અનુભવ થતો હોય તો એ અનુભવ શું છે એ પણ ન ખબર પડતી હોય. હા એવું થાય. એક ભાઈ એવા અમારો સ્ટાફ છે ફોરેસ્ટ કરતા મારી યારે તો એ તો રિટાયર થઈ ગયા ઘણા વખતે ગઈ 2 વર્ષ પહેલાં આવ્યા. એટલે મને કે બાપુ હું ઘણા વખતથી કે ધ્યાન કરું મારી સાધના આ છે પણ મને કે ધ્યાન લાગી જાય પછી કે કંઈ ભાન નથી રહેતી. તો મેં કહું ભાન ન રહીએ તો એ બેહોશી કહેવાય. તમે ધ્યાન કરતા હોય ત્યારે તો તમે સંપૂર્ણ સભાન હોય. બેહોશી તો એટલે એ કે પછી મને કંઈ ખબર ન રહી. ક્યારેક અડધો કલાક થઈ જાય ક્યારેક આ થઈ જાય. તો મેં કીધું એ ધ્યાન તો ના કહેવાય. તમે જે માનતા હોય પણ એને ધ્યાન ન કહેવાય. ઉલટાનું સભાન એટલે તો આપણે નથી કહેતા આમ કંઈ ન હોય નહીં કે ધ્યાન કરવા બેસીએ ત્યારે તો મનમાં બહુ કે વિચારો બધા એનો મોટાભાગે આવ્યા કે બહુ વિચાર આવવા માંડે. આવે એવું ને વિચારો તો આવે ને જાય સતત ચાલુ છે પણ આપણે જાગૃત થવાથી ખબર પડી કે આ હાલે અંદર. બાકી તો હાલો એમને માયલા કરતો આપણે કોઈ એવી બહુ સભાનતા હોતી નથી. એટલે એ ખબર પડે કે વિચારો આવે જાય અને એ નિશાની છે કે વિચારો આવતા નથી. હકીકતમાં એ સંસ્કાર નિવૃત્ત થઈ ગયા. જય હિન્દ. એ તો ઘરમાં પડ્યા હતા તો હંજવાળી વાળી એટલે ધૂળ ઉડી. ધૂળ તો પડી હતી નહીં એમ સંસ્કારો રૂપે હતું જ પણ આ પ્રગટ થયા ખબર પડી. ચોર તો બેઠા હતા ઘરમાં ભાઈ ગયા બહાર જાય બધા તો ખબર પડી કે આ જાય છે. તો જોયા કરો એ વિચારો આવે અને આપણે એના પ્રત્યે લક્ષ્ય ના આપી દીધું તો આવે અને જાય. એવા તો કંઈક દે આખો વિચાર આવી રહ્યા છે પણ આપણે જે વિચારને પકડીએ કે આ બરાબર એના વિશે ચિંતન કરીએ એ દ્રઢ થાય ને એમાંથી પછી એ વિચારમાંથી જ ક્રિયા ચાલુ થાય. કોઈ પણ કાર્ય શરૂઆત વિચારથી જ થાય. સીધો આપણે કંઈક કરીએ કેટલું મથામણ કરીએ પછી કંઈક હવે બરાબર આ કરીએ તો એને સ્ફૂર્ણા કીધી. આ બધી સ્ફૂર્ણાઓ છે આવે ને જાય ભાવ ને વિચાર ને બધું પ્રગટ થાય ને જતું હોય પણ પછી જે વિચારને આપણે સ્ફૂર્ણાને પકડીએ ને સંકલ્પ કહેવાય. સંકલ્પ છે એ પછી પ્રગટ થાય. એ કાર્ય રૂપે રૂપાંતર વિચારમાંથી વાણી રૂપે પ્રગટ થાય કાર્ય રૂપે પ્રગટ થાય. એવી રીતે સંસ્કાર બાંધે. હા આ પછી સંકલ્પ કરો એટલે તો સંસ્કાર પડે ને. બાકી તો સ્ફૂર્ણા તો કંઈક આવીને વહી જાય એના કોઈ સંસ્કાર પડતા ન હોય. આવી સમજણ પૂર્ણ કાં તો ક્રિયા કરાવે કાં તો સંસ્કાર બાંધે. ચર્ચા ક્રિયા એ બધું અંદર હાલતું જ રહેતું હોય પછી કંઈ ને કંઈ. આ તો બહુ સરસ છે. આપણે ક્યાંય ને ક્યાંય જો કંઈ ના બેઠા ઘોડા ગળતા ત્યારે આ કરવા માંડીએ. આપણે સમયની તો ક્યાં કમી છે. હાલતા હોય તો ધ્યાન શ્વાસ ઉપર ધ્યાન દો. કંઈ કામ કરતા હોય તે કરીએ. અમુક ટાઈમે બહુ એકાગ્રતાનું કામ હોય તો કદાચ આમાં ધ્યાન ન રહે. બાકી તો અમુક આપણું યંત્રવત કામ કરવાનું એમાં તો આપણે આમે એ અભ્યાસ હોય એટલે થતો હોય. મન તો આમે બીજે આટા મારતું હોય તો ત્યારે શ્વાસ પ્રત્યે આપણે સભાન થઈ જવાનું. તરત એની હારે જોડી જઈએ. મને ટ્રાવેલિંગ કરીએ મુસાફરી આપણે તો બેઠા કંઈ કરતા નથી તો તરત એના પ્રત્યે થઈ જાય તો સમય તો અઢળક મળી જાય. કરવું હોય તો આ સમય જ છે આખો. આપણે શું કરીએ એ મહત્વનું છે. સમય નથી એમ તો ન કહેવાય. હા આપણે આ નકામામાંથી ફુરસદ ન મળતી એ જુદી વાત છે. અને આને આપણે માટે આ બધી છેલ્લો વસ્તુ એટલે સમય ક્યાંથી મળે. આ બધાએ આપણે માટે પ્રાથમિક છે અને આ ટાઈમ એમાંથી મળે તો આ કરવાની વાત છે. તો એમાં ક્યાંથી ટાઈમ મળે. આ તો સમજાય કે પ્રાથમિક વસ્તુ આ છે મારા જીવનનું લક્ષ્ય આ છે કરવા જેવું આ છે તો એને આપણે પ્રાથમિકતા આપીએ. અને આના માટે કદાચ દિન છૂટી જાય તો એ છૂટવા દેવું. કારણ કે એ તો અમે ખબર છે હવે એવું તો કંઈ કર્યું હું આખરે પ્રાપ્ત થયું. એટલે પ્રાથમિકતા આપણા જીવનમાં આવી જાય કે મારે આ સાધન મારી સાધના એ જ મારું પ્રથમ કર્તવ્ય. બીજું બધું એ કરવામાં બીજું છૂટી જાય છૂટવા દો. એને જ આપણે પ્રાથમિકતા કહેવાય ને. પ્રાથમિકતામાં આપણે દરરોજ નાનો સામાન્ય માણસે પ્રાથમિકતા એની પ્રાથમિકતા નક્કી કરતો જોઈએ કે સવારે ઉઠીને પહેલું કામ આ કરવું. તો એ કારે બધાય કામ તો થવાના. એ કહે કે આ અગત્યનું છે
એટલે કાલે આ તો કરી જ લેવાનું, બીજું ન થાય તો કંઈ પછી થાય તો વાંધો નહીં. પછી છે. પણ આ એક મહત્વનું છે, તો આપણે તરત એને પહેલાં કરીએ. આપણે આપણી રીતે પ્રાથમિકતા તો આપણે નક્કી કરતા દરરોજની દરરોજ કે કાલે આ કરવું, આજે આ કરવું. એમાં ઘણાય આપણે સામે કામ હોય, પણ આપણે તરત ખ્યાલ આવી જાય કે આજે તો આ કરી લેવા જ છે, આ પછી રૂકાઈ જાય તો આમ થાય તેમ થાય, તો તરત આપણે બીજા બધાને મૂકી નહીં કરવા માંડીએ. તો આને પ્રથમ પ્રાથમિકતા આવી જાય કે પ્રથમ મારું કામ આ છે, એવો સંકલ્પ નિયમ જો કરીએ તો જ થાય. બીજા છૂટે તો છૂટવા દઈએ, નિયમ વગર ન મેળ પડે. તો આવી રીતે જ થાય. બાકી તો નહીંતર આપણે કહીએ કે આમાં થતું નથી ને કામ આ રીએ ને મારે આ રીએ ને મારે આ રીએ, તો એ જ્યાં સુધી આપણે આને આપણે માટે એ કંઈ પ્રાથમિકતા નથી ત્યાં સુધી તો એનો સમય મળે જ નહીં કોઈ દી.